ગોંડલમાં દલિત યુવાનને માર મારવાનો મુદ્દો સતત ગરમાઈ રહ્યો છે. એક તરફ આરોપી ગણેશ જાડેજા વિરુદ્ધ દલિત સમાજનો રોષ ઉગ્ર બન્યો છે, તો બીજી તરફ એક મોટો વર્ગ ગણેશ જાડેજાના સમર્થનમાં પણ ઉતરી આવ્યો છે. ગોંડલમાં એનએસયુઆઈના પ્રમુખ સંજય રાજુ સોલંકીને અપહરણ બાદ માર મારવા મુદ્દે ગોંડલના ગણેશ જાડેજા સહિત 11 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગણેશ જાડેજા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો પુત્ર છે, ત્યારે તેના સમર્થનમાં આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. ગોંડલ માર્કેટ યાર્ડના વેપારીઓ ગણેશ જાડેજાના સમર્થનમાં ઉતર્યા છે, તો બીજી તરફ તેના ઉગ્ર વિરોધના દ્રશ્યો જૂનાગઢમાંથી સામે આવ્યા છે. જૂનાગઢમાં અનુસૂચિત જાતિ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મારી જે લડાઈ છે એ કોઈ સમાજ લડાઈ નથી થતી, સમાજ અમારે કોઈ વાંધો નથી. માત્ર માત્ર જયરાજસિંહ અને જયરાજસિંહના દીકરો ગણેશની દબંગગીરી હેરે અમારો વાંધો છે. મારા દીકરાનું જે અપહરણ કરી અને એને મારવામાં આવ્યો છે, તો મારા દીકરા ઉપર થયું એવા બીજા કોઈ દીકરા ઉપર ન થાય, ત્યારે હું સમગ્ર સમાજને આહ્વાન કરું છું કે તમે બધા અમારી રેલીને સપોર્ટ આપો. નોંધનીય છે કે જેને માર પડ્યો તે યુવક સંજય સોલંકીના પિતા રાજુભાઈ સોલંકી પણ અનુસૂચિત સમાજના આગેવાન છે, ત્યારે તેના સમર્થનમાં અને ગણેશ જાડેજાના વિરોધમાં નીકળેલી રેલી જૂનાગઢથી ગોંડલ પહોંચી. અનુસૂચિત સમાજના આગેવાનો સહિત અનેક લોકો આ રેલીમાં જોડાયા હતા, તો રેલી અને સભા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.